સંભવનાથ ના ભક્તો ને કહું છું, તમારાથી તપ ન થતો હોય તો સંભવનાથ દાદા ને તમે પ્રાર્થના કરો, અસંભવ નું સંભવ કરે એનું નામ. અમે તો ચમત્કાર જોઈ લીધો છે. હજી આ ચોમાસાને મહિનો થયો, ચોમાસાને નહીં પ્રવેશને મહિનો નથી થયો, શ્રાવણ સુદ છઠના થશે અને ત્રણ દિવસ ગયા પ્રવેશના અને અષાઢ સુદ નોમથી જગચ્છાધિપતિએ છેલ્લા 7 વર્ષથી મૌન પકડી લીધું છે. નથી વ્યાખ્યાન આપતા, નથી વાચના આપતા. અષાઢ સુદ નોમથી આજે શ્રાવણ સુદ એકમ, એક પણ દિવસનો બ્રેક લીધા વગર, મેં 3-3 દિવસના બ્રેક લીધા, આ મહારાજે 1 દિવસનો બ્રેક લીધા વગર રોજની 30-35 અને મૂળમાં આવી જાય તો 40 અને 45 મિનિટની જે વાચના આપે છે, ચારે બાજુથી સાધુઓના આચાર્યોના પત્રો આવે છે. શું વાત છે! મહારાજજી પાછા બોલતા થયા, વાચના આપતા થયા. અમે એટલું જ કહીએ છીએ, આ પુષ્પદંત સંઘના ભગવાન સંભવનાથનો પ્રભાવ. તમે બધા લાઈફ મેમ્બર છો, અમે તો એના લાઈફ મેમ્બર નથી ને, અમે તો ટેમ્પરરી આવ્યા છીએ. તોય જો અમને આવો પરચો મળતો હોય, તમે તો લાઈફ મેમ્બર છો, તમને કેટલા પરચા મળવા છે. આ એ સંભવનાથ ભગવાને આગલા 3 ભાવમાં કરેલી ભક્તિના પ્રભાવે જેવા માતાની કુક્ષીમાં પધાર્યા, જન્મનો સમય આવ્યો અને જ્યારે પ્રભુ જન્મ્યા ને ત્યારે સિંહ નામનું એક ધાન્ય હોય છે. સિંહ, આપણે જે સિંહ ખાઈએ ને, એ વનસ્પતિ છે. જેની ઉત્પત્તિ થાય એવી કોઈ પોસિબિલિટી નથી. એની પણ સીઝન હોય છે ને, વગર સીઝને ચારે બાજુ ચિકાર ધાન્ય સિંહનું ઉત્પન્ન થઈ ગયું. એને સંબ કહેવામાં આવે છે. સંબ ભવ અભવ ભવ, જે નતું થવાનું એ થયું. શું થયું? આ ધાન્ય માટે મા બાપે નક્કી કર્યું, આપણા ભગવાનનું નામ શું પાડશો? બોલો સંભવનાથ. અને ચોથા ભગવાન કયા છે? અભિનંદન. એ અભિનંદન ને એટલા માટે અભિનંદન પાડવામાં આવ્યું. ક્યાં છે ચોથા ભગવાન? આ બાજુ છે ને, લાભાર્થી બેઠા છો ને. એ ચોથા પરમાત્મા જ્યારે માતાની કુક્ષીમાં પધાર્યા, એ અરસામાં ઇન્દ્ર મહારાજા 9 મહિનામાં વારંવાર ભગવાનની પાસે આવતા, ભગવાનને વંદન કરતા, વારંવાર ઇન્દ્ર મહારાજા દ્વારા પ્રભુને વંદના કરાઈ, પ્રભુને અભિનંદન અપાયા, માટે ચોથા ભગવાનનું નામ શું પાડવામાં આવ્યું? અભિનંદન. બોલો અભિનંદન સ્વામી. ચારનું એ પહેલું ગ્રુપ છે. આ રીતના 24 તીર્થંકરોના ચરિત્ર શોર્ટમાં નામકરણ ચાલશે. સૌથી પહેલા અહીંયા આપેલી બુક, બધાની પાસે બુક છે, પુષ્પદંત સંઘનું કોઈ સદનસીબ. 2 વર્ષ પહેલા આની રચના જૈનનગરના ચોમાસામાં થઈ હતી. એ પછી 2 વર્ષ સુધી પડી રહી. દર વર્ષે શિબિર હોવાના કારણે અનુષ્ઠાનો માંગલિક રહેતા હતા. આ વર્ષે શિબિર ગૌણ થઈ અનુષ્ઠાન મુખ્ય થયા. તો વિચાર કર્યો, કોઈક એવું નવું અનુષ્ઠાન મૂકીએ જેનાથી તમને પણ આનંદ આવે અને એમાંથી આ 24 તીર્થંકરની સ્તવનાની રચના, એની પ્રકાશન કરવામાં આવ્યું છે. આજે પહેલી વખત સમૂહની અંદર સકળ સંઘ પુષ્પદંત જૈન સંઘની અંદર એનું ગાન કરશે. જેની પાસે બુક ન હોય તો તરત જ ભાઈ આપો, 1 મિનિટ 2 મિનિટમાં આપણે પુષ્કળ ફૂલ. હા, આમ તો હું સાદું પેમ્પલેટ છાપું એમાંનો છું, પણ એક બાજુ કલ્પેશભાઈ હોય, બીજી બાજુ સેટેલાઇટ જેવો રીચ એરિયો હોય અને પુષ્પદંત જૈન સંઘ હોય, ત્યારે નબળું કામ ત્યાં ચાલતું નથી. એનું પ્રકાશન પણ કેવું જોઈએ? રીચ જોઈએ. કલ્પેશભાઈ કીધું સારામાં સારું કરાવજો. અને આજે જુઓ, તમારા લગ્નના રિસેપ્શનમાં જેવા ડેકોરેશન હોય એવા 24 તીર્થંકરોના આજે ડેકોરેશન કરવામાં આવ્યા છે. સંસારના ડેકોરેશન, સંસાર વધારે, ધર્મનું ડેકોરેશન, પુણ્ય વધારે,